મારા વહાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ। આજે હું તમને બ્રહ્મ સંબંધ વિશે વાત કરવાની છું, તો તમે આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને સમજાઈ જાય કે બ્રહ્મ સંબંધ શું છે। બ્રહ્મ સંબંધ એટલે ભગવાન કૃષ્ણ સાથેનો સંબંધ। જ્યારે આપણે ભગવાન સાથે સંબંધ બનાવવો છે તો એ સંબંધ કેવી રીતે બનશે તેના માટે આપણા મનને શુદ્ધ રાખવું પડે છે। જ્યારે આપણે ભગવાન કૃષ્ણથી વિખૂટા પડેલે હજારો સમય વ્યતીત થવાથી ભગવાનની પ્રાપ્તિ માટે હૃદયમાં જે તાપ કલેશનો આનંદ થવો જોઈએ તે જે તિરોધાન થયો છે, એવો હું જીવ ભગવાન કૃષ્ણને દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતકરણ, તેના ધર્મો, સ્ત્રી, ઘર, પુત્ર, કુટુંબ, ધન, આ લોક અને પરલોક આત્મા સહિત સમર્પણ કરું છું। હું દાસ છું, હે કૃષ્ણ, હું તમારો છું। તો આપણે બ્રહ્મ સંબંધ વિશે જાણી ગયા છીએ, તો આપણે તેના અષ્ટાક્ષર માળા અવશ્ય કરવી જોઈએ। શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ।